નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પ્રિયા ચેનલમાં આપનું સ્વાગત છે। આજે તારીખ 30 મે 2023 બપોરના મહત્વના હવામાન સમાચાર ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઇબ કરી લેજો। રાજ્યમાં આગામી 24 કલાક વરસાદની આગાહી। 14 જિલ્લામાં મેઘરાજા બોલાવશે ધબધબાટી। રાજ્યમાં છેલ્લા કેટલાક દિવસથી વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે। કાળઝાળ ગરમી અને બફારા વચ્ચે વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પસરી રહી છે। જ્યારે કમોસમી વરસાદને કારણે ખેડૂતોને નુકસાની વેઠવાનો વારો આવ્યો છે, ત્યારે હવામાન વિભાગ દ્વારા ફરી એકવાર વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે। હવામાન વિભાગ દ્વારા આગામી 24 કલાક વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે। ગુજરાતમાં હજુ આગામી 24 કલાક વરસાદની આગાહી છે। હવામાન વિભાગના જણાવ્યા મુજબ દરિયા કિનારાના વિસ્તારોમાં દરિયામાં કરંટ જોવા મળી શકે છે, જેથી માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે, તેમજ અન્ય લોકોને પણ દરિયા કિનારે ન જવાની સૂચના આપી છે। હવામાન વિભાગે આજે વરસાદની આગાહી કરી છે, જેમાં સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં વરસાદની આગાહી છે। આજે 14 જિલ્લામાં વરસાદ થવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે, જેમાં અમદાવાદ, અરવલ્લી, બનાસકાંઠા, દાહોદ, ગાંધીનગર, ખેડા, પાટણ, મહેસાણા, બનાસકાંઠા, અમરેલી, ભાવનગર, કચ્છમાં વરસાદની આગાહી કરવામાં આવી છે। આ સાથે હવામાન વિભાગે જણાવ્યું હતું કે કેટલાક દરિયા કિનારાના વિસ્તારોમાં દરિયામાં કરંટ જોવા મળી શકે છે। હવામાન વિભાગ દ્વારા ભારે પવન સાથે વરસાદ થવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે। રાજ્યમાં આજે પણ વરસાદની આગાહીથી ખેડૂતો ચિંતામાં। અમદાવાદ, ગાંધીનગર સહિત અનેક જિલ્લાઓમાં વરસાદની શક્યતા। ગુજરાતમાં 2 દિવસથી વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે। હવામાન વિભાગે કરેલી વરસાદની આગાહીથી ખેડૂતો ચિંતામાં મુકાયા છે। ઉત્તર પશ્ચિમ રાજસ્થાન અને તેને અડીને આવેલા વિસ્તારોમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સર્જાઈ છે। ગઈકાલે પણ રાજ્યના 28 તાલુકામાં વરસાદ નોંધાયો હતો। છેલ્લા 24 કલાકમાં રાજ્યના 28 તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ કચ્છના અંજારમાં 0.5 ઇંચ વરસાદ નોંધાયો છે। ધોરાજીમાં 1.5 ઇંચ, પાલીતાણામાં 1.5 ઇંચ, શિહોરમાં 1.25 ઇંચ, ગારિયાધારમાં 1 ઇંચ, ગોંડલમાં 1 ઇંચ, વલભીપુરમાં 1 ઇંચ, જામકંડોરણામાં 0.5 ઇંચ, કોટડા સાંગાણીમાં 0.5 ઇંચ, ગાંધીધામમાં 0.5 ઇંચ, મહુવામાં 0.5 ઇંચ વરસાદ નોંધાયો છે। હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આજે પણ અમદાવાદ, અરવલ્લી, બનાસકાંઠા, દાહોદ, ગાંધીનગર, ખેડા, મહીસાગર, મહેસાણા, પંચમહાલ, પાટણ, સાબરકાંઠા, અમરેલી, ભાવનગર અને કચ્છમાં વરસાદની આગાહી છે। અમદાવાદમાં વીજળીના ચમકારા સાથે ભારે પવન સાથે વરસાદ શરૂ થયો હતો। અમદાવાદમાં સૌથી વધુ 3 ઇંચ વરસાદ નોંધાયો હતો। તો ખેડૂત મિત્રો, આ હતા બપોરના મહત્વના હવામાન સમાચાર। ફરી વખત મળીશું નવી અપડેટ સાથે। ત્યાં સુધી જોતા રહેજો ખેડૂત પ્રિયા યુટ્યુબ ચેનલ।